નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કોમ્પ્યુટરની અંદર કીવર્ડનો ઉપયોગ કરીને આપણે જે રીતે ટાઈપિંગ કરીએ છીએ તેમાં ગુજરાતી ટાઈપિંગ કઈ રીતે કરી શકાય. તો આપણે છે ને જે કોમ્પ્યુટરની અંદર ફોન્ટ હોય છે ને, ફોન્ટ તેમાં કેપ સિલેક્ટ કરવાનું. શું કરવાનું છે? જો બે પ્રકારની ગુજરાતી ટાઈપિંગ કરી શકાય, એક કેપ અને બીજું છે શ્રુતિ. ઓકે, શ્રુતિ આપણે જે રીતે બારખડી કરીએ ને તે બારખડી રીતે હોય છે, જ્યારે કેપ હોય છે ને, કેપ તે થોડુંક અલગ રીતે હોય છે. ઓકે, જે આપણે એબીસીડી છે, એબીસીડી પ્રમાણે કલમ, ફટારો, ગણપતિ, ઘર એ રીતે ડિવાઈડ કરેલું હોય છે. તો આપણે સમજીએ કઈ રીતે કરવું. જો કેપની અંદર છે ને, જ્યારે ક લખવાનું હોય ને, ક, ત્યારે એસ દબાવવાનો. શું દબાવવાનું? એસ. ખ માટે બી. આ હંમેશા માટે યાદ રાખજો. રિમેમ્બર, એકવાર તમે યાદ કરી લેશો એટલે બીજી વાર તમે ટાઈપિંગ કરશો ને ત્યારે સિમ્પલ રહેશે. જો ગ માટે યુ, ઘ માટે તગડે 3. ઓકે, 3 છે. ત્યારબાદ છ માટે શું આવશે? આર. છ માટે શું આવશે? આર. ત્યારબાદ સત્રીના છ માટે આવશે કે. ઓકે, કે. જ માટે શું આવશે? એસ. જ માટે એસ આવશે. ત્યારબાદ જબલા માટે શું આવશે? જબલા માટે શિફ્ટ પ્લસ એસ કરશો એટલે તમારે જબલો થઈ જશે. ઓકે, ત્યારબાદ ટપાલ માટે 8 આવશે. 8. ઠળિયા માટે 9 આવશે. ડગલા માટે 0 આવશે. 0. ઓકે, એટલે આ છે ને આખી લાઈનમાં છે. શું છે? 8, 9, 0. ત્યારબાદ આ રીતે આવશે. ત્યારબાદ પ્લસ અને ઇઝ ઇક્વલ એ રીતે કીબોર્ડની અંદર આવશે. જોજો તમે 8 હોય એટલે ટપાલ થશે, ઠળિયો, સોરી, ડગલો, અને આ જે નિશાન છે તેનાથી શું થશે? ઢગલો. ઓકે, ઢગલો. અણફેર, અણફેર માટે 6 દબાવવાનો. 6 એટલે અણફેર થશે. તલવાર માટે ટી. થર્ડ માટે વાય. થર્ડ માટે શું થશે? વાય. ઓકે, થર્ડ માટે વાય. દડી માટે એન. દડી માટે એન આવશે. ધજા માટે ડબલ્યુ. ઓકે, જ્યારે ધ લખવું હોય ને ત્યારે ડબલ્યુ, અને ન લખવું હોય ત્યારે જી લખવાનું. પ લખવું હોય ને ત્યારે 5, જે અંગ્રેજી આંકડામાં 5 હોય, 1, 2, 3 ઉપર જ આપેલા છે તેમાં 5 દબાવવાનું. એટલે આ શું લખાઈ જશે? 5. જે ગુજરાતીમાં 5 આવે અથવા પ કહી શકાય. ગુજરાતીમાં 5 અને પ બંને સિમ્પલ, બંને સરખા જ છે એટલે બંને લખી શકો. ઓકે, ફ લખવું હોય તો ફ માટે ઓ. ઓકે, ઓ. ત્યારબાદ જોઈએ, બ લખવું હોય તો બ તો એ દબાવવાનું. ભ લખવું હોય તો ઈ દબાવવાનું. મ લખવું હોય તો ડી દબાવવાનું. ત્યારબાદ ય લખવું હોય તો આઈ દબાવવાનું. ર લખવો હોય તો ઝેડ દબાવવાનું. લ લખવો હોય તો લેસ ધેન અને પોઈન્ટ વાળું તમારે કીબોર્ડની અંદર આવશે, લેસ ધેન અને પોઈન્ટ વાળું. વ લખવો હોય વ તો જે દબાવવાનો. ત્યારબાદ શ લખવું હોય તો એક્સ દબાવવાનો. ત્યારબાદ છ લખવું હોય તો ક્યુ દબાવવાનું. ત્યારબાદ છ લખવું હોય તો આ રીતે હશે. જો આ રીતે ટપકાય છે ને, હું તમને બતાવીશ હમણાં, કીબોર્ડને લઈને પણ તમને બતાવીશ કે કઈ રીતે શું હોય છે. જો હ હશે તો સી દબાવવાનો. અળ માટે પ્રશ્નાર્થ એન્ડ આ રીતે તમને આપેલું હોય છે તે દબાવવાનું. ત્યારબાદ ક્ષ માટે શું દબાવવાનું? એકડ 1. જ્ઞ માટે 7 દબાવવાનું. જ્ઞ માટે શું દબાવવાનું? 7. અ માટે વી. અ માટે શું? વી. આ માટે શું છે? વી પ્લસ એફ, એટલે વીની સાથે એસ પણ દબાવવાનું એટલે આ થઈ જશે. ઈ. ઈ માટે ગ્રેટર ધેન આવશે અને નીચે પોઈન્ટ આવશે. ઉ હોય તો શિફ્ટ પ્લસ 0 કરો તો ઉ બની શકે. ઓકે, અમુક કીવર્ડમાં અલગ અલગ હોય છે એટલે ખાસ કરીને તમે ચેક કરી લેજો કઈ રીતે ઉ બને છે. ત્યારબાદ રૂ માટે અલ્ટર પ્લસ 209. એટલે આ એક પ્રકારના શું કહેવાય, કીવર્ડ એડ કરેલા હોય છે. એટલે જે પ્રકારે તમે કીવર્ડમાં જઈ અને કીવર્ડ ચેક કરી શકો છો કે રૂ કઈ રીતે બને છે. ઓકે, કેપની અંદર કીવર્ડ હોય તેને ચેક કરી શકો છો. આગળ જોઈએ આપણે. આ રીતે લખવું હોય આપણે. ઓકે, તો શિફ્ટ પ્લસ ઓ કરવાનું. ઉપર ટપકા માટે પી કરવાનું. ત્યારબાદ અલ્પવિરામ માટે 4 દબાવવાના. અલ્પવિરામ માટે શું? 4. પ્રશ્નાર્થ ચિહ્ન માટે પ્રશ્નાર્થ ચિહ્ન દબી શકો. ત્યારબાદ ઉદ્ગાર ચિહ્ન માટે અલ્ટર પ્લસ 0, 242. એટલે આ શું છે? એક પ્રકારનું ફોર્મેટ કરેલું છે એટલે તમે ચેક કરી શકો છો. મેં કહ્યું તે પ્રમાણે આ ફોર્મેટ છે, આ પણ ફોર્મેટ કરેલું છે. ત્યારબાદ આ છે ને જણાવી દઉં તો આ પણ ફોર્મેટ કરેલું છે એટલે એકવાર ચેક કરી લો તમે.
તો તમારા માટે અનુકૂળ રહે। ત્યારબાદ આ રીતે આપણે કરવું હોય તો અલ્ટર, ઓકે સમજી ગયા। ત્યારબાદ ત્ર કરવું હોય, ત્ર માટે અલ્ટર પ્લસ ટી એટલે ત્ર થશે। રૂ કરવું હોય તો શિફ્ટ સાથે જે અનંતનું ચિહ્ન છે તે અનંતનું ચિહ્ન। ત્યારબાદ શ્ર કરવો હોય તો શ્ર માટે શું આવશે? ઓકે, શ્ર માટે શિફ્ટ પ્લસ ઝેડ કરશો એટલે શ્ર થશે। ત્યારબાદ આપણે જે નાનું કાઉન્સ છે, નાનું કાઉન્સ કરવું હોય તો શિફ્ટ પ્લસ એફ, મોટું કાઉન્સ કરવું હોય તો શિફ્ટ પ્લસ એસ। એફ અને એસ, આ જે એફ છે એફ તેના નાના કાઉન્સ માટે અને એસ છે તે મોટા કાઉન્સ માટે। ઓકે, હવે આપણે કીવર્ડના મદદથી જોઈએ તો કઈ રીતે શું આવે છે। આ છે તમારી સમક્ષ કીબોર્ડ અને કઈ રીતે ઉપયોગ કરશો। જો પેલો શું છે ક માટે શું? એસ। ઓકે, તો આ એસ છે ને એસ, તેને ક્લિક કરવાનો। ત્યારબાદ ખ માટે શું? બી। જોજો અહીંયા બી છે તે ક્લિક કરવાનો। ત્યારબાદ ગ માટે યુ, તો યુ ક્યાં છે? યુ ક્લિક કરવાનો। ત્યારબાદ ક માટે 3 છે તો તગડે 3 આ, ઓકે અહીંયા જરા 3 તો તે 3ને ક્લિક કરવાના। ઓકે, ત્યારબાદ છ માટે આર, છ માટે શું છે? આર છે તો આર જોઈએ આપણે, તો આર ક્યાં છે? આયરા, આરને ક્લિક કરવાના। ત્યારબાદ છત્રીના છ માટે શું છે? કે છે તો અહીંયા જરો કે, તો કેને ક્લિક કરવાનો। ત્યારબાદ જ માટે એસ છે તો આ એચ, ઓકે। ત્યારબાદ જોઈએ તો જે જબલાનો જ છે તો શિફ્ટ પ્લસ એસ એટલે છે ને અહીંયા જો શિફ્ટ આપેલ છે, શિફ્ટ દબીને ત્યારબાદ એસ દબાવવાનો, શિફ્ટ દબીને એસ દબાવશો ને એટલે તમારો બની જશે જબલો। ઓકે, આગળ વધીએ। ટપાલ માટે 8 છે, જો 8, 9 એન્ડ 0 એટલે ટપાલ, ઠળિયો અને ડગલો। તો અહીંયા જો 8, 9 અને 0, ત્યારબાદ જો આ બે લીટા આવે, તમને મેં કીધું હતું ને તે પ્રમાણે બે લીટા આવી ગયા, તો ઢગલા માટે આ બે લીટા એટલે અહીંયા જ છે, એટલે આ ટપાલ, ઠળિયો, ડગલો અને ઢગલો, ટપાલ, ઠળિયો, ડગલો અને ઢગલો, સમજી ગયા। આગળ વધીએ। ત્યારબાદ શું છે? અણ માટે 6 છે, ઓકે તો અહીંયા 6 છે ને તે અણ માટે 6ને ક્લિક કરી દેવાનો। ત્યારબાદ આગળ જોઈએ તલવાર માટે ટી છે, તલવાર માટે શું છે? ટી, તો તલવાર માટે ટી ક્લિક કરવાનો। ત્યારબાદ થડ માટે વાય છે તો વાયને ક્લિક કરવાનો। ત્યારબાદ દડી માટે એન છે તો એન। ત્યારબાદ ધ માટે ડબલ્યુ છે તો ડબલ્યુ। ત્યારબાદ ન માટે જી છે તો અહીંયા જી। ત્યારબાદ આપણે જોઈએ તો પ માટે 5 છે તો આ જે 5 છે ને 5 એટલે પ લખાશે। ઓકે, ફ માટે 0 છે, સોરી ફ માટે ઓ છે, નોટ અ 0। ઓકે, આ શું છે? ઓ છે તો અહીંયા શું લખવાનું? ઓ, ઓકે એટલે ફ થશે। આગળ વધીએ। બ માટે શું છે? એ છે ને તો બ માટે એ ક્લિક કરવાનું, એ જરો એ, ઓકે બ માટે એ ક્લિક કરી દીધો। ત્યારબાદ જોઈએ તો ભ માટે ઈ છે તો ભ માટે ઈ। ત્યારબાદ મ માટે ડી છે તો મ માટે ડી ક્લિક કરવાનો। ત્યારબાદ ય માટે આઈ। ત્યારબાદ ર માટે ઝેડ। ત્યારબાદ લ માટે આ રીતે નિશાન છે, જો લેસ ધેન, આયરું લેસ ધેન એન્ડ અલ્પ વિરામ। ઓકે, આ રીતે નિશાન છે તો અહીંયા જરૂર લેસ ધેન એન્ડ અલ્પ વિરામ આ રીતે કરવાનું। ત્યારબાદ વ માટે જે છે તો જે ક્લિક કરવાનો। 6 માટે એક્સ છે, 6 માટે એક્સ છે તો જો એક્સ ક્લિક કરવાનો। ત્યારબાદ જોઈએ આપણે આગળ 6 માટે ક્યુ છે તો આ ક્યુ આપણે ક્લિક કરીએ ને તો 6 બની જાય, કયો? શરણાઈનો જ, સોરી ષટકોણનો 6 બનશે। હવે જો 6 6માં ડિફરન્સ છે, તમે યાદ રાખજો કે ષટકોણના 6 માટે તમે ક્યુ દબાવજો, જ્યારે 6 આપણે શરણાઈનો જોઈએ તો એક્સ આવશે। એક્સ માટે શરણાઈ એન્ડ ક્યુ માટે ષટકોણ, સમજી ગયા। આગળ જોઈએ 6, આ 6 જોઈએ આપણે, સસલાનો 6 જોઈએ તો આ રીતે નિશાન છે, જો અહીંયા જરૂર નિશાન, તો આ નિશાનને ક્લિક કરશું તો આપણે શું બની જશે? 6, પણ આ કેમાં? કેપ ફોન્ટની અંદર વપરાશે, યાદ રાખજો। હરણ માટે સી, આપણે સી ક્લિક કરી દેવાનો। ત્યારબાદ અળ માટે પ્રશ્નાર્થ એન્ડ સાઇડ અપ, જો અહીંયા છે પ્રશ્નાર્થ એન્ડ સાઇડ અપ, આને ક્લિક કરી દેવાનો। ક્ષ માટે 1 તો અહીંયા 1 ક્લિક કરવાનો। ઓકે, ત્યારબાદ જ્ઞ માટે 7 એન્ડ 7 ક્લિક। ત્યારબાદ અ માટે વી, ત્યારબાદ આ માટે વી પ્લસ એફ, જો કઈ રીતે કરવાનું? વી
ઓકે, શિફ્ટ સાથે એસ ક્લિક કરવાનું, V+H, ઓકે, સોરી, શિફ્ટ શિફ્ટ +F આ રીતે ક્લિક કરવાનું. આગળ વધીએ, જોઈએ ઈ માટે ગ્રેટર ધેન છે તો અહીંયા જો ગ્રેટર ધેન એન્ડ પોઈન્ટ છે, ઓકે, પૂર્ણ વિરામનું, તો આ ક્લિક કરી દેવાનું. આગળ વધીએ, ઉ માટે શું છે તો શિફ્ટ અને શૂન્ય, શિફ્ટ સાથે શૂન્ય દબો તો તમારે જો અહીંયા શિફ્ટ સાથે શૂન્ય દબો તો તમારું કામ થઈ જશે, ઉ બની જશે. અને અમુકમાં પોઈન્ટ અલગ બને છે એટલા માટે ખાસ કરીને તમે ચેક કરી લેજો. ઉ માટે અલગ પણ હોઈ શકે, ઓકે. રૂ માટે તો જે પોઈન્ટ છે તે આપેલા જ છે કેટાલોગમાં. આગળ વધીએ, આ રીતે કરવું હોય તો આપણે શિફ્ટ +O, સોરી, શૂન્ય અને O, જો આમાં O થશે, શિફ્ટ સાથે O, ઓકે, શિફ્ટ સાથે O, અને નીકળાવ O હોય તો ફ આવશે, નીકળો O હોય તો ફ આવશે. તે પણ આપણે જોવાના છીએ કે શિફ્ટ સાથે વપરાતા શબ્દો અને શિફ્ટ વગર વપરાતા શબ્દો તે પણ જોવાના છીએ. આપણે ઉપર ટપકું કરવું હોય તો P કરવાનો, ત્યારબાદ અલ્પવિરામ કરવો હોય તો 4 કરવાનો, 4 ક્લિક કરવાનો. ત્યારબાદ પ્રશ્નાર્થ કરવો હોય તો પ્રશ્નાર્થનું નિશાન દબાવવાનું. ત્યારબાદ જે ઉદ્ગાર ચિહ્ન છે તે દબાવવું હોય તો અલ્ટર 0242. જો અલ્ટર 0242 તે પોઈન્ટ છે, પરંતુ એની વગર તમે કરવું હોય તો શિફ્ટ સાથે છે ને 1 દબી દેવાનું, એટલે થઈ જશે. શિફ્ટ સાથે 1 દબી જો ને એટલે તમારે શું થઈ જશે, શિફ્ટ સાથે એ દબાવીએ તો આપણે જે ઉદ્ગાર ચિહ્ન છે તે મળી જશે. ત્યારબાદ ડબલ ટીક એ આપેલા જ છે, ઓકે, ડબલ ટીક અહીંયા ડબલ ટીક. ત્યારબાદ કરવો હોય તો અલ્ટર +T, અલ્ટર સાથે આયરો અલ્ટર, તમે ચેક કરો જોઈ શકો, અલ્ટર +T, ઓકે, અલ્ટર સાથે ટી. ત્યારબાદ આગળ વધીએ, રૂ માટે શિફ્ટ અને અનંત. હવે આ અનંતનું ચિહ્ન ક્યાં છે, જો રૂપિયાનું જે ચિહ્ન છે ત્યાં અનંતનું ચિહ્ન છે અહીંયા જરૂર, ઓકે. એટલે શિફ્ટ સાથે જે શિફ્ટ છે તેની સાથે અનંત એટલે શું થઈ જશે, થઈ જશે, સોરી, રૂ થઈ જશે. રૂનું ચિહ્ન કારણ કે ઉપર આપેલું છે, જો અહીં રૂનું ચિહ્ન, રૂપિયાનું ચિહ્ન આપેલું છે પણ એ રૂ જ છે, ઓકે. એટલા માટે શિફ્ટ સાથે તમે અનંતનું નિશાન દબાવશો અથવા રૂનું નિશાન દબાવશો તો તમારું જે રૂ છે તે બની જશે ગુજરાતી ભાષાની અંદર. ત્યારબાદ કોષ્ટકમાં કરવું હોય તો શિફ્ટ સાથે F, તો શિફ્ટ સાથે F, એન્ડ ત્યારબાદ જ્યારે પૂર્ણ કરવું હોય કોષ્ટક તો શિફ્ટ સાથે S, તો શિફ્ટ સાથે S વપરાય છે, ઓકે. વિદ્યાર્થી મિત્રો, આ આપણે કીબોર્ડની મદદથી પણ સમજ્યા, અને આવનારા વિડીયોમાં નવા જે પોઈન્ટ છે તેની સાથે ફરી મળીશું. નમસ્કાર.